તમારું નામ? રાહુલ કુમાર નવનીતરાય ઉપાધ્યાય. ક્યાંથી આવો છો? વેરાવળ સોમનાથથી આવી હતી. દાખલ થતી વખતે તમારી મુખ્ય તકલીફ શું હતી? મોટાભાગે મને ગોઠણની અંદર દુખાવો હતો બરોબર. એક, અને મારું ઓવરવેટનો પ્રોબ્લેમ વધારે થતો હતો. તમારો આજે છેલ્લો દિવસ છે, તમને બંનેમાં કેટલો ફાયદો લાગી રહ્યો છે? ગોઠણના દુખાવામાં 60-70% ઉપરનો ફાયદો લાગે છે, અને વજનની અંદર પણ સારો ફાયદો છે. મારું 5-6 કિલો વજન ઓછું થઈ ગયું છે. કેટલા દિવસમાં થયું છે? 7 દિવસની અંદર. શરૂઆતના 2-3 દિવસ તમારા કેવા રહ્યા? શરૂઆતમાં થોડું એવું લાગતું કે કેમ દિવસો જશે, કે બધું મારા માટે એકદમ બધું નવું હતું. આ ડાયટ પ્લાન ને બધું એ વિશે હું ક્યારે પરિચિત નહોતો, એટલે પછી ધીમે ધીમે એડજસ્ટ થતા ગયા. આ સેન્ટરમાં તમારા ભોજન અંગેનો અભિપ્રાય કેવો છે? ભોજન ખૂબ જ સરસ, અને આ ભોજન ખરેખર વાસ્તવિક જીવનમાં જો લઈ આવીએ તો જાજો ફાયદો થાય. યોગાશ્રમ નેચર સેન્ટરમાં આપણે જે બધી સારવાર આપી રહ્યા છે એના વિશે તમારું શું કહેવું છે? સારવાર ખૂબ જ સુંદર સારવાર છે, અને બધી નેચરોથેરાપી છે, એટલે તમને ક્યાંય પણ કોઈ સાઈડ ઇફેક્ટ થવાનો ભય રહેતો નથી. અહીંયા અમારે યોગાશ્રમ સેન્ટરમાં જેટલો સ્ટાફ છે એના વિશે તમારું શું કહેવું છે? એમની સાથે તમારું બિહેવિયર કેવું લાગ્યું? એને તમારી સાથેનું બિહેવિયર કેવું લાગ્યું? સ્ટાફ ખૂબ જ મળતાવડો હતો, અને બહુ ઝડપથી એકબીજા સાથે મેચ થઈ જતા હતા. ઘર જેવું વાતાવરણ એ લોકોએ અમારી સાથે મેન્ટેન કર્યું છે, અને કોઈ પણ વાતચીત હોય એટલે તરત જ થઈ જતી હતી. એકદમ સફળ વ્યવહાર રાખતા હતા એ લોકો અમારી સાથે. યોગાશ્રમ નેચર સેન્ટરમાં આવ્યા, તમારા ડોક્ટર સાથેના રિલેશન કેવા? ડોક્ટર સાથેના રિલેશન એકદમ ફેમિલિયર રિલેશન થઈ ગયા છે. અત્યારે જનરલી વાત કરીએ તો કોઈ પણ આપણી અંદર સેજ પણ કાંઈ ફેરફાર જોવા મળે તો આપણે આરામથી એને રજૂ કરી શકીએ કે ભાઈ આ રીતે અમને તકલીફ છે, અને એકદમ નિખાલસ ભાવે રજૂ કરી શકીએ. એટલું એકદમ કનેક્શન વાળું વાતાવરણ થઈ ગયું. આ યોગાશ્રમ નેચર સેન્ટરમાં તમે રહ્યા, તમારો સવારનો અનુભવ, સાંજનો અનુભવ અને રાત્રિનો અનુભવ તમે કેવો લાગ્યો? સવારે હું જનરલી જોઉં એટલું બધું સુંદર વાતાવરણ છે કે ઘરે જનરલી 7-8 વાગે ઉઠવું અઘરું પડી જાય, અહીંયા 5 વાગે નીંદર ઉડી જ જાય છે આરામથી. ખૂબ જ વાતાવરણ એટલું મસ્ત છે. સવાર અને સાંજનો સમય તો એકદમ રમણીય હોય છે. કુદરતી વાતાવરણની અંદર ખૂબ મજા આવે છે. અને રાત્રિનું વાતાવરણમાં તમને કેવી મજા આવે છે? રાત્રિનું સેશન પણ ખૂબ જ જોરદાર રહ્યા. ઘણું બધું શીખવા મળ્યું. ઘણી બધી હેલ્થ ટોક હતી સાંજના સમયે યોગ હતા, એ પણ શીખવા મળ્યા. રાત્રિ સેશન તો ખૂબ જ મજા આવે, કારણ કે રાત્રે ખુલ્લી હવા, ખૂબ ઠંડુ વાતાવરણ, અને બહુ મજા આવે વાતાવરણ. યોગાશ્રમ નેચર સેન્ટરમાં તમારે જ્યારે હાઇડ્રોકોલોન લેવાનું થયું ત્યારે તમારા મનમાં કેવા ક્વેશ્ચન ઉદ્ભવતા હતા, અને હાઇડ્રોકોલોન લીધા બાદ તમારો શું અનુભવ છે? એટલે હાઇડ્રોકોલોન મારી માટે પહેલી વાર અનુભવ હતો, કારણ કે મને આમ થોડોક ભય જેવો વાતાવરણ લાગતો, પણ હાઇડ્રોકોલોન અંદર જ્યારે ગયા ત્યારે પણ થોડું થતું હતું કે ગભરામણ થશે, કયા થશે, પણ એકદમ સરળતાથી ને એકદમ પેલું થઈ ગયું. અને હાઇડ્રોકોલોન લીધા પછી શરીર એકદમ સ્ફૂર્તિલું લાગે છે. પેટમાં કેવું લાગે છે? ખૂબ જ સરસ. શરીરની અંદર હલકાપણું મહેસૂસ? હા, એકદમ હળવું. સમગ્ર દિવસ દરમિયાન અમારો કાર્યક્રમ કેવો લાગે? સવારથી સાંજ સુધી તમે એકલા હો તો તમે આ કાર્યક્રમમાં તમને એવું લાગે ઘરના મેમ્બરો યાદ આવે? ના, એકદમ વેલ સેટ અને વેલ પ્લાન કરેલો કાર્યક્રમ છે. એમાં કોઈ જાતનું કોઈ તકલીફ પડે એવું છે જ નહીં. અને બધું સવારે ઉઠીએ ત્યાંથી આખું એની મેળે ચક્કર ચાલ્યા કરે છે. તમારે ક્યાંય પણ તમે પોતે એની અંદર ઇન્વોલ્વ થઈ જવું પડે છે, એવું વાતાવરણ. યોગાશ્રમ નેચર સેન્ટરમાં તમને કોઈ યાદ રાખી શકાય એવી કોઈ વસ્તુ અહીંથી તમે લઈને જઈ શકો? 2-3 મુવમેન્ટ છે. તો ખાસ કરીને સ્ટાફ અને અહીંના ડૉક્ટર્સ વિશેનો સ્વભાવની નોંધ અમે પહેલી વાર લીધી, કારણ કે અમે જનરલી ડૉક્ટર સાથે મળેલા છે, અને આટલી નજીકથી અને આટલી સરળતાથી મળી શકાય એવા ડૉક્ટર પહેલી વાર મળ્યા. બીજું એક જોવા મળ્યું, મને 2 વસ્તુ ખૂબ જ ગમી છે આની અંદર. એક તો છે માલિશ સેક્શન, એ ખૂબ જ ગમે છે, અને એક મડ લેબ. આ 2 વસ્તુ છે બહુ સારો અનુભવ આવ્યો વિશે. તમારા તરફથી યોગાશ્રમ નેચર સેન્ટરને એક સંદેશો આપો. સંદેશો હું એવો આપી શકું કે જનરલી ખરેખર બધાએ વર્ષમાં 1 યા 2 વાર તો અહીંયા આવવું જ જોઈએ, અને જેથી કરીને શરીરની અંદર તમામ પ્રકારના જે ટોક્સિન્સ છે એ દૂર થઈ જાય, તમે એકદમ હેલ્ધી અનુભવ. મોટાભાગના લોકો છે એ આપણી જે દોડધામવાળી લાઈફ છે એને ભૂલીને એકદમ સ્ટ્રેસ વગરની લાઈફ અહીંયા જીવી શકે એવું વાતાવરણ છે. તમે વર્ષમાં સારો તો તમે કેવું ઈચ્છો કે તમે વર્ષમાં 1-2 વખત આવા ઈચ્છો ખરા? હા, આરામથી 2 વાર. અને આપણે સમાજને કહી શકીએ ખરા કે વર્ષમાં 1 થી 2 વખત નેચરોપેથી સેન્ટરમાં જવું જ જોઈએ? જવું જ જોઈએ 100%. ધન્યવાદ ડૉક્ટર રાહુલ.